વાહલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. આજે આપણે ધોરણ 7ના ગણિત વિષયના પ્રકરણ નંબર 2 અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓના સ્વાધ્યાય 2.7 નું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. શરૂ કરીએ આપણે દાખલા નંબર 1થી. અહીં આપણને રકમ આપેલી છે 0.4/2. મિત્રો, સર્વપ્રથમ તો અહીં તમે જોશો તો 0.4 આપેલા છે. હવે અહીંથી આપણે પોઈન્ટ દૂર કરવા પડશે. જો પોઈન્ટ દૂર કરવા હોય તો 4 ના છેદમાં 10 લખવા પડશે, કારણ કે જો પોઈન્ટ પછી એક અંક છે, પોઈન્ટ પછી એક અંક હોય તો પોઈન્ટ દૂર કરવા માટે છેદમાં 10 મૂકવા પડશે, એટલે 4 ના છેદમાં 10. ભાંગાકારની જગ્યાએ ગુણાકારની નિશાની થઈ જશે અને ભાંગાકાર પછીની જે સ્ટેપ હોય એટલે કે પછીની જે રકમ હોય તેની વ્યસ્ત સંખ્યા અહીં આપણે મૂકવી પડશે, તો 2 ના થઈ જશે 1 ના છેદમાં 2. તો આપણું આ બીજું સ્ટેપ આ પ્રમાણે બનશે, 4 ના છેદમાં 10 × 1 ના છેદમાં 2. હવે અંશ અંશનો ગુણાકાર કરી લઈએ અને છેદ છેદનો ગુણાકાર, તો 4 × 1 × 10 × 2. હવે જેટલા પણ છેદ ઉડે છે તે છેદ આપણે ઉડાવી દઈએ, તો અહીંયા 4ને છેકો મારી અને 2 × 2 લખી શકીએ, અને અહીંયા છેદમાં જે 2 છે તો આ 2 અને 2 ઉડી જશે, તો અંશમાં કેટલા વધ્યા? 2, અને છેદમાં વધ્યા છે 10. ચાલો, તો આપણો જવાબ આવશે 0.2. મિત્રો, અહીંયા ખાસ ધ્યાન રાખજો કે છેદમાં 10 છે, અંશમાં 2 છે, તો અહીંયા આપણે છેદ ઉડાવવાના નથી. જો આપણે અહીંયા છેદ ઉડાવી દઈશું તો આપણે ભાંગાકારનો દાખલો ગણવો પડશે અને અઘરું થશે, પરંતુ જો છેદમાં 10 હોય અને છેદમાંથી 10ને દૂર કરવા હોય તો અંશમાં જે રકમ આપણને આપેલી છે, જે જવાબ આપણને આપેલો છે, તેમાં જમણી બાજુથી એક અંક પછી આપણે અહીંયા પોઈન્ટ મૂકવાનો હોય છે, એટલે આપણો જવાબ થઈ જશે 0.2. ચાલો, ત્યાર પછી દાખલા નંબર 2 જોઈએ. 0.35/5. હવે 0.35 છે તો અહીંયાથી આપણે છેદમાંથી 100 દૂર કરવા પડશે, સોરી, અહીંયાથી પોઈન્ટ દૂર કરવા પડશે, અને પોઈન્ટ દૂર કરીએ ને તો છેદમાં આપણે 100 મૂકવા પડશે, તો અહીંયા જવાબ આવશે આપણો 35 ના છેદમાં 100, કારણ કે જો પોઈન્ટ પછી 2 અંક છે અને પોઈન્ટ પછી 2 અંક છે તો છેદમાં આપણે અહીંયા 100 મૂકીશું, અને ભાંગાકારની જગ્યાએ આપણે નિશાની અહીંયા ગુણાકારની મૂકીશું, એટલે જવાબ આવશે 1 ના છેદમાં 5. તો અહીંયા આપણે શું કરીશું? હવે અંશ અંશનો ગુણાકાર અને છેદ છેદનો ગુણાકાર કરી લે, તો અંશમાં છે 35 × 1 અને છેદમાં છે 100 × 5. ચાલો, હવે આપણે અહીંયા છેદ ઉડાડીએ તો 7 × 5 અને છેદમાં અહીંયા 5 આપેલા છે, તો 5 5 ઉડી જશે, તો અંશમાં કેટલા વધશે? તો કે 7, અને છેદમાં આવશે 100. હવે છેદમાંથી 100 દૂર કરવા હોય તો અંશમાં જે રકમ આપેલી છે તેમાં જમણી બાજુથી 2 અંક પછી આપણે અહીંયા પોઈન્ટ મૂકવો પડશે, તો આપણો જવાબ આવશે 0.07. ચાલો, ત્યાર પછી આપણે દાખલા નંબર 3 જોઈએ. 2.48/4. તો અહીંયા 2.48 છે ત્યાં આપણે 248 કરવા પડશે, તો 248 ના છેદમાં 100. જો પોઈન્ટ પછી 2 અંક છે ને એટલે છેદમાં આપણે અહીંયા 100 મૂકીશું, તો 248 ના છેદમાં 100. ભાંગાકારની જગ્યાએ નિશાની ગુણાકારની મૂકીશું, અને ગુણાકારની નિશાની કરીએ એટલે પછીનું જે સ્ટેપ હોય એનો વ્યસ્ત સંખ્યા આપણે લખવું પડે, તો અહીંયા 4 આપેલા છે, તો 4ની વ્યસ્ત સંખ્યા લખીશું આપણે, એટલે થશે 1 ના છેદમાં 4. ચાલો, હવે અંશ અંશનો ગુણાકાર એટલે કે 248 × 1 અને છેદમાં 100 × 4. હવે છેદ ઉડે છે એટલે છેદ આપણે ઉડાવીએ તો 62 × 4, તો આ 4 અને 4 બંને ઉડી જશે. 248 એટલે કે 62 × 4 લખી શકીએ, તો આ 4 4 ઉડી જશે. તો જુઓ, અંશમાં 62 વધ્યા છે, છેદમાં 100 વધ્યા છે. હવે છેદમાંથી આપણે આ 100ને દૂર કરવા હોય તો અંશમાં જે રકમ છે તેમાં જમણી બાજુથી 2 અંક પછી આપણે પોઈન્ટ મૂકવા પડે, તો જવાબ આવશે 0.62. ચાલો, ત્યાર પછી ચોથું જોઈએ. 65.4/6. તો અહીંયાથી સર્વપ્રથમ તો આપણે પોઈન્ટ દૂર કરીએ, તો 654 ના છેદમાં 10, કારણ કે પોઈન્ટ પછી એક અંક છે એટલે છેદમાં 10 મૂકીશું. ભાંગાકારની જગ્યાએ નિશાની ગુણાકારની થઈ જશે, અને 6 છે ત્યાં એની વ્યસ્ત સંખ્યા 1 ના છેદમાં 6 લખીશું. ચાલો, હવે અંશ અંશનો ગુણાકાર એટલે કે 654 × 1 ના છેદમાં 10 × 6. હવે જો 654 ના છેદ ઉડશે 109 × 6, તો અહીંયા અંશમાં અને છેદમાં 6 6 છે, તે 6 6 ઉડી જશે, તો અંશમાં 109 વધ્યા, છેદમાં 10 વધ્યા. હવે છેદમાંથી આ 10ને દૂર કરવા હોય તો અંશમાં જે આપણને જવાબ આપેલો છે તેમાં જમણી બાજુથી 1 અંક પછી પોઈન્ટ મૂકીશું, તો જવાબ આવશે 10.9. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ પાંચમો દાખલો. 651.2/4. તો 651.2 છે તેમાંથી આપણે પોઈન્ટ દૂર કરીએ તો 6512 થશે, છેદમાં 10. હવે ભાંગાકારની જગ્યાએ ગુણાકારની નિશાની અને ત્યાર પછીની સંખ્યા છે એની વ્યસ્ત મૂકવાના, તો 4 ના વ્યસ્ત થશે 1 ના છેદમાં 4. અંશ અંશનો ગુણાકાર તો 6512 × 1 ના છેદમાં 10 × 4. ચાલો, હવે છેદ ઉડે છે તો છેદ ઉડાવી દઈએ. જુઓ, 1628 × 4 6512 થાય,
तो अंशमां अने छेदमां चार चार थई गया, तो आ चार चार उड़ी जशे, तो अंशमां केटला वज्या, तो कि 1628 छेदमां 10 वज्या छे। હવે છેદમાંથી 10 આપણે દૂર કરવા હોય તો અંશમાં જે રકમ છે પહેલાં લખી લઈએ અને જમણી બાજુથી એક અંક પછી આપણે પોઈન્ટ મૂકીએ, તો જવાબ આવશે આપણો 162.8। ચાલો ત્યાર પછીનો દાખલો જોઈએ, 14.49/7। સર્વપ્રથમ તો અહીંયાથી આપણે પોઈન્ટ દૂર કરીએ, તો 1449/100 પોઈન્ટ પછી તમે જોશો બે રકમ છે એટલે છેદમાં 100 મૂકીશું। ભાગાકારની જગ્યાએ નિશાની ગુણાકારની થઈ જશે અને 7 છે એની જગ્યાએ થઈ જશે 1/7। ચાલો હવે આપણે અંશ અંશનો ગુણાકાર કરીએ, તો 1449/1/100/7। ચાલો હવે અહીંયા આપણે છેદ ઉડાડીએ, તો 207/7, તો જો અંશમાં અને છેદમાં જે 7 છે ને તે ઉડી જશે, તો જવાબ આવશે આપણો 207/100। ચાલો હવે આ છેદમાં જે 100 છે એને આપણે દૂર કરવાના છે, તો જવાબ આવશે આપણો 2.07। ચાલો ત્યાર પછીનો દાખલો, 3.96/4, તો 396/100 ભાગાકારની જગ્યાએ ગુણાકારની નિશાની અને 4/1/4। અંશઅંશનો ગુણાકાર, છેદ છેદનો ગુણાકાર, અહીંયા અંશના અને છેદ ઉડશે, જો 396 છે ને ત્યાં આપણે 99/4 પણ કરી શકીએ, કારણ કે 99/4 396 થશે, તો આ 4 અને 4 બંને ઉડી જશે, તો અંશમાં અહીંયા 99 વેજા છે, છેદમાં 100 વેજા છે, તો 99/100। હવે છેદમાંથી 100 દૂર કરીએ તો આપણો જવાબ આવશે 0.99। ચાલો ત્યાર પછીનો આપણે દાખલો જોઈએ, 0.80/5। હવે અહીંયા 0.80 છે, તો અહીંયાથી આપણે પોઈન્ટ દૂર કરવા હોય ને તો 80ના છેદમાં આપણે 100 લખવા પડશે। ભાગાકારની જગ્યાએ નિશાની આપણે અહીંયા ગુણાકારની કરીશું અને 5 છે એની જગ્યાએ આપણે લખીશું 1/5, તો 80×1/100×5। હવે જુઓ અહીંયા 80ના છેદ ઉડશે, તો 16×5 થશે એટલે 5 અને 5 બંને ઉડી જશે, તો અંશમાં 16 આવશે અને છેદમાં 100 વધશે। હવે છેદમાંથી 100 દૂર કરવા હોય તો અંશમાં જે 16 છે ને તે 16 આપણે મૂકી દઈએ અને ત્યાર પછી જમણી બાજુથી બે અંક પછી આપણે પોઈન્ટ મૂકીએ, તો આપણો જવાબ આવશે 0.16। ચાલો ત્યાર પછી આપણે પ્રશ્ન નંબર દાખલા નંબર 2 જોઈએ, અહીંયા આપણને રકમ આપેલી છે 4.8/10, તો 4.8 છે તો અહીંયા 48 લખીએ અને છેદમાં આપણે 10 મૂકીએ, તો 48×10 ભાગાકારની જગ્યાએ નિશાની આપણે અહીંયા ગુણાકારની કરીશું અને 10 જે છે તો એની જગ્યાએ આપણે એની વ્યસ્ત સંખ્યા મૂકવી પડશે એટલે એની વ્યસ્ત થશે 1/10। ચાલો હવે અંશ અંશનો ગુણાકાર એટલે કે 48×1 અને છેદમાં 10×10, તો 48×100 આ થઈ જશે અહીં આપણો જવાબ। ચાલો હજી અહીંયા છેદમાંથી આપણે 100 દૂર કરવા છે, તો પહેલાં અંશની જે રકમ છે ને તે લખી લઈએ અને જમણી બાજુથી બે અંક પછી આપણે પોઈન્ટ મૂકીએ, તો જવાબ આવશે આપણો 0.48। ત્યાર પછી બીજો દાખલો જોઈએ, 52.5/10, તો અહીંયા પણ આપણે પોઈન્ટ દૂર કરવો છે, તો 525×10 ભાગાકારની જગ્યાએ નિશાની ગુણાકારની અને ત્યાર પછીની 10ની વ્યસ્ત સંખ્યા 1/10। ચાલો તો અહીંયા અંશ અંશનો અને છેદ છેદનો ગુણાકાર, 525×1/10×10 છેદ ઉડે છે તો નથી ઉડતા, છેદ નથી ઉડતા તો અંશમાં 525 અને છેદમાં 100 આવશે। ચાલો છેદમાંથી 100 દૂર કરવા છે, તો બે રકમ પછી એટલે કે જમણી બાજુથી બે અંક પછી આપણે અહીંયા પોઈન્ટ મૂકીશું, તો આપણો જવાબ થઈ જશે 5.25। ચાલો ત્યાર પછી આપણે દાખલા નંબર 3 જોઈએ, અહીં 0.7/10 આપેલા છે, 0.7માંથી પોઈન્ટ દૂર કરીએ એટલે 7×10 ભાગાકારની જગ્યાએ નિશાની ગુણાકારની, 10ની વ્યસ્ત સંખ્યા 1/10, 7×1/10×10 એટલે કે 7×100, છેદમાંથી 100 દૂર કરીએ તો જવાબ આવશે આપણો 0.07। ચાલો ત્યાર પછી આપણે જોઈએ આગળનો દાખલો, 33.1/10, હવે 33.1 છે તો 331×10 પોઈન્ટ દૂર કરીએ એટલે આ પ્રમાણે આવશે, ભાગાકારની જગ્યાએ ગુણાકારની નિશાની અને 10ની વ્યસ્ત સંખ્યા 1/10, અંશાંશનો અને છેદ છેદનો ગુણાકાર, 331×1/10×10 એટલે જવાબ આવશે 331×100 એટલે છેદમાંથી 100 દૂર કરીએ તો જવાબ આપણો થઈ જશે 3.31। ચાલો ત્યાર પછીનો નેક્સ્ટ દાખલો, 272.23/3, તો 27223×100×1/10, ચાલો અંશાંશનો ગુણાકાર કરી લઈએ, તો 27223×1/100×10, તો આપણો જવાબ અહીંયા આ રીતે આવે, કંઈક અંશમાં 27223×1000, હવે છેદમાંથી 1000 દૂર આપણે કરવા હોય તો અંશમાં 3 અંક પછી જમણી બાજુથી પોઈન્ટ મૂકવો પડશે, તો જવાબ આવશે આપણો 27.223। ચાલો ત્યાર પછીનો દાખલો, 0.56/10, તો 56×100×1/10, અહીંયા ભાગાકારની જગ્યાએ નિશાની ગુણાકારની કરવી પડશે અને 10 જે છે એના વ્યસ્ત સંખ્યા કરવી પડશે 1/10। અંશાંશનો ગુણાકાર, છેદ છેદનો ગુણાકાર, તો 56×1/100×10 એટલે જવાબ આવશે 56×100
1000, છેદમાંથી 1000 દૂર કરીએ તો અહીંયા જવાબ આવશે 0.056. ચલો ત્યાર પછી આપણે આગળ વધીએ. 3.97/10, તો 397ના છેદમાં 100 ભાગાકારની જગ્યાએ ગુણાકારની નિશાની અને 10 છે એની જગ્યાએ 1ના છેદમાં 10, તો 397×1/100×10. તો ચાલો અહીંયા જવાબ આવશે 397/1000. છેદમાંથી 1000 દૂર કરીએ તો અંશમાં જે 397 છે તેમાં જમણી બાજુથી આપણે 3 અંક પછી પોઈન્ટ મૂકવો પડશે, તો જવાબ આવશે 0.397. ચાલો ત્યાર પછી આપણે જોઈએ દાખલા નંબર 3. એમાં પહેલું આપેલું છે 2.7/100, એટલે કે 27/10 દૂર કરીએ તો 27/10 ભાગાકારની જગ્યાએ ગુણાકારની નિશાની અને 1/100, 100ના વ્યસ્ત થઈ જશે 1/100. તો 27×1/10×100 એટલે આપણો જવાબ આવશે 27/1000. હવે છેદમાંથી 1000 દૂર કરીએ તો જવાબ આવશે 0.027. ચાલો ત્યાર પછી બીજો દાખલો 0.3/100. ચાલો અહીંયા 0.3 છે, તો અહીંયાથી પોઈન્ટ દૂર કરીએ તો 3/10 ભાગાકારની જગ્યાએ ગુણાકારની નિશાની અને 100 છે એની જગ્યાએ 1/100. તો અંશમાં અહીંયા 3×1/10×100, તો જવાબ આવશે આપણો 3/1000. હવે છેદમાંથી 1000 દૂર કરીએ તો આપણો જવાબ આવશે 0.003. ચાલો ત્યાર પછી દાખલા નંબર 3. 0.78/100. તો 0.78માંથી પોઈન્ટ દૂર કરીએ એટલે 78/100 ભાગાકારની જગ્યાએ ગુણાકારની નિશાની અને 100ની વ્યસ્ત સંખ્યા થશે 1/100. અંશનો ગુણાકાર એટલે કે 78×1/100, 100નો ગુણાકાર એટલે કે 100×100, તો 78×10000. છેદમાંથી 10000 દૂર કરવા હોય તો અંશમાં 4 અંક પછી આપણે પોઈન્ટ મૂકવા પડશે, તો આપણો જવાબ આવશે 0.0078. ચાલો ત્યાર પછી છે 432.6/100. ચાલો અહીંયા સર્વપ્રથમ તો પોઈન્ટ દૂર કરીએ તો 4326×10 ભાગાકારની જગ્યાએ ગુણાકારની નિશાની અને 100ની જગ્યાએ 1/100. તો 4326×1/100 થશે 10×100, એટલે કે આપણો જવાબ અહીંયા થઈ જશે 4326×1000. તો છેદમાંથી 1000 દૂર કરીએ એટલે આપણો અહીંયા જવાબ આવશે 4.326. ચાલો ત્યાર પછીનો 5મો દાખલો 23.6/100. તો સર્વપ્રથમ તો પોઈન્ટ દૂર કરીએ તો 236×10 ભાગાકારની જગ્યાએ ગુણાકારની નિશાની અને 100ના વ્યસ્ત થશે 1/100, એટલે કે 236×1/10×100, તો 236×1000 એટલે જવાબ આપણો થઈ જશે 0.236. ચાલો ત્યાર પછીનો દાખલો આપેલો છે 98.53/100. તો પોઈન્ટ દૂર કરીએ તો 9853×100×1/100. તો અંશમાં 9853×1/100 એટલે જવાબ આવશે 9853×10000. છેદમાંથી 10000 દૂર કરીએ એટલે જવાબ આવશે 0.9853. ત્યાર પછી દાખલા નંબર 4 જોઈએ. એમાં પહેલો દાખલો આપણને આપેલો છે 7.9/1000. તો અહીંયાથી આપણે પોઈન્ટ દૂર કરીએ ને તો 79×10 આવશે ભાગાકારની જગ્યાએ ગુણાકારની નિશાની અને 1000ના વ્યસ્ત થશે 1/1000. તો 79×1/10×1000 એટલે કે 79×10000. તો આપણો જવાબ આવશે 0.0079. ચાલો ત્યાર પછી બીજો દાખલો 26.3/1000. તો 263×10 પોઈન્ટ દૂર કરીએ એટલે 263×10 ભાગાકારની જગ્યાએ ગુણાકારની નિશાની અને 1000ના વ્યસ્ત થઈ જશે 1/1000. તો 263×1/10×1000, તો 263×10000 એટલે આપણો જવાબ થઈ જશે અહીંયા 0.0263. ચાલો ત્યાર પછી ત્રીજો દાખલો 38.53/1000. તો 3853×100×1/1000 અંશનો ગુણાકાર છેદનો ગુણાકાર એટલે અહીંયા થઈ જશે 3853 અંશમાં અને છેદમાં અહીંયા થઈ જશે 100000. છેદમાંથી 100000 આપણે દૂર કરવા હોય તો અંશમાં 5 અંક પછી આપણે પોઈન્ટ મૂકવો પડશે, તો આપણો જવાબ થશે 0.03853. ત્યાર પછીનો દાખલો જો 128.9/1000. તો 128.9માંથી આપણે પોઈન્ટ દૂર કરીએ તો 1282×10 ભાગાકારની જગ્યાએ ગુણાકારની નિશાની અને 1000ની વ્યસ્ત સંખ્યા 1/1000. 1282×1/10×1000 એટલે જવાબ આવશે 1282×10000. છેદમાંથી 10000 દૂર કરીએ તો આપણો જવાબ થઈ જશે 0.1289. ચાલો ત્યાર પછીનો નેક્સ્ટ દાખલો આપણે જોઈએ તો 0.5/1000, એટલે કે 5×10×1/1000 એટલે કે 5×1×10×1000 એટલે 5×10000. તો જવાબ આવશે આપણો 0.0005. ચાલો ત્યાર પછી દાખલા નંબર 5. ચાલો અહીંયા આપણને 7/3.5 શોધવાના કીધા છે, તો 7 જે છે ને એ તો એમ જ રહેશે, ભાગાકારની નિશાની અત્યારે આપણે એમના રાખીએ અને જે 3.5 છે ત્યાંથી પોઈન્ટ દૂર કરીએ ને તો 35×10 મૂકવા પડશે.
चलो हवे आ भंगाकारनी निशानी छे एनी जग्याए आपणे गुणाकारनी निशानी करी नाखीए। सात एटले के सातना छेदमां एक, भंगाकारनी जग्याए गुणाकारनी निशानी। तो एनी पछीनी जे रकम छे तेनी व्यस्त संख्या लखवी पड़े, एटले के 35 जे छे ते छेदमां जशे अने 10 जे छे ते अंशमां आवशे। तो 35/10 व्यस्त संख्या थई गई 10/35, एटले के 7 × 1, 7/1 × 10/35। ચાલો હવે છેદ ઉડે છે એટલે છેદ ઉડાવી દઈએ, તો 5/7 = 35 થશે, એટલે અહીંયા 7 અને 7 ઉડી જશે। તો તમે જોઈ શકો છો કે અહીંયા અંશમાં કેટલા વધ્યા, તો કે 1 × 10, અને છેદમાં કેટલા વધ્યા, તો કે 1 × 5। તો અહીંયા હજુ છેદ ઉડે છે આપણે, તો 5 × 2 = 10, છેદમાં અને અંશમાં 5 છે, તો એ 5/5 ઉડી જશે। તો અંશમાં વધ્યા 1 × 2 અને છેદમાં વધ્યા 1 × 1, એટલે કે આપણો જવાબ અહીંયા થઈ જશે 2। ચાલો ત્યાર પછી દાખલા નંબર 2, 36/0.2। તો 36 એમના રાખીએ, ભાંગાકારની નિશાની પણ અત્યારે એમ જ રાખીએ, 0.2 છે, તો અહીંયાથી આપણે પોઈન્ટ દૂર કરીએ એટલે 2/10 થશે। તો અહીંયા થશે 36/1 ભાંગાકારની જગ્યાએ ગુણાકારની નિશાની, 2/10 વ્યસ્ત સંખ્યા અહીંયા લખવી પડશે 10/2। કેમ? તો કે અહીંયા ભાંગાકારની જગ્યાએ નિશાની આપણે ગુણાકારની કરી છે। ચાલો હવે છેદ ઉડે છે, તો આપણે છેદ ઉડાડી દઈએ, 18/2, ચાલો તો 2 અને 2 ઉડી જશે। તો અંશમાં કેટલા વધ્યા, તો કે 18/10 અને છેદમાં 1/1, એટલે 18/10, એટલે જવાબ આવશે આપણો 180। ચાલો ત્યાર પછી દાખલા નંબર 3, 3.25/0.5। 3.25 આપેલા છે, એટલે કે 325/100 / 0.5 છે, એટલે કે 5/10। ચાલો હવે અહીંયા ભાંગાકારની જગ્યાએ ગુણાકારની નિશાની મૂકીએ, તો આની વ્યસ્ત સંખ્યા આપણે લખવી પડશે, તો 5/10 વ્યસ્ત થશે 10/5, એટલે કે 325/100 × 10/5। ચાલો હવે 325 છે, તો અહીંયા છેદ ઉડશે 65/5, 65/5 325 થશે, તો 5/5 ઉડી જશે। તો અંશમાં કેટલા વધ્યા, સોરી હજી અહીંયા એક મીંડું ઉડશે, તો આ મીંડું અને આ મીંડું, એટલે કે 10 અને 100 નું મીંડું પણ ઉડી જશે। તો અંશમાં વધ્યા 65 અને છેદમાં વધ્યા 10। ચાલો છેદમાંથી હવે 10 દૂર કરવા છે, તો અંશમાં એક અંક પછી પોઈન્ટ મૂકીએ, તો 6.5 આપણો જવાબ થઈ જશે। ચાલો ત્યાર પછી નેક્સ્ટ જોઈએ આપણે, 30.94/0.7। તો 3094/1000/7/10 પોઈન્ટ આપણે દૂર કરી દીધા। ચાલો હવે ભાંગાકારની જગ્યાએ નિશાની આપણે અહીંયા ગુણાકારની કરી નાખીએ, તો 7/10 નું વ્યસ્ત સંખ્યા લખીએ 10/7। તો અહીંયા આપણે છેદ ઉડાડી આવે, તો 442/7, તો 7/7 ઉડી જશે। તો આપણો અંશમાં કેટલા વધ્યા છે, તો કે અહીંયા મીંડું પણ ઉડી જશે, તો અંશમાં વધ્યા છે 442, એટલે 442/1/10/1। તો જવાબ આવશે આપણો 442/10, અને હજુ છેદમાંથી 10 દૂર કરીએ, તો આપણો જવાબ થઈ જશે 44.2। ચાલો ત્યાર પછીનો દાખલો, 0.5/0.25। તો અહીંયા 5/10/25/100, 5/10 ભાંગાકારની જગ્યાએ ગુણાકારની નિશાની મૂકી, તો 25/100 ના વ્યસ્ત અહીંયા મૂકીએ, તો 100/25 થઈ જશે। ચાલો હવે અહીંયા 25 અને 5/6 ઉડે, તો 55/25, એટલે આ 5 અને 5 બંને ઉડી જશે, 10 નું અને 100 નું મીંડું ઉડી જશે। તો અંશમાં કેટલા વધ્યા છે, હજી 10, તો અહીંયા 5/2 કરી શકીએ, તો આ 5 અને 5 પણ ઉડી જશે। તો ફક્ત વધ્યા કેટલા, તો કે 2/1, એટલે કે આપણો જવાબ થઈ ગયો 2। ચાલો ત્યાર પછીનો દાખલો જોઈએ, 7.75/0.25। તો 775/100/25/100 પોઈન્ટ દૂર કર્યા। હવે ગુણાકારની નિશાની મૂકીએ, તો અહીંયા વ્યસ્ત થઈ જશે 100/25। હવે જો 725 છે, તો એના 25 ભાગ ચાલે 31/25, તો 25/25 ઉડી જશે, 100/100 ઉડી જશે, તો આપણો જવાબ આવશે અહીંયા 31/1/1/1, એટલે કે 31। ચાલો ત્યાર પછીનો નેક્સ્ટ દાખલો, 76.5/0.15। તો 765/10/15/100, તો 765/10/100/15। હવે અહીંયા છેદ ઉડાડીએ, તો 765/15 વડે ભાગ ચાલશે 51/15, તો 15/15 ઉડી જશે। અંશમાં કેટલા વધ્યા, અહીંયા હજી 0 અને 0 પણ ઉડી જશે 10 અને 100 ના, તો અંશમાં વધ્યા 51/10 અને છેદમાં 1/1, તો જવાબ આવશે આપણો 510। ત્યાર પછી 37.8/1.4। તો સર્વપ્રથમ તો આપણે પોઈન્ટ દૂર કરીએ, તો 378/10/14/10, એટલે કે 378/10/10/4 વ્યસ્ત કર્યા અહીંયા। હવે 378/ ઉડાડીએ, તો 27/14 થશે, એટલે 14/14 ઉડી જશે, મીંડું પણ અહીંયા ઉડી જશે, તો વધ્યા કેટલા, તો કે અંશમાં 27/1 અને છેદમાં 1/1, એટલે જવાબ આવશે આપણો 27। ચાલો ત્યાર પછી 2.73/1.3। તો 273/100/13/10 પોઈન્ટ દૂર કરી દીધા। ચાલો હવે 273/100 ભાંગાકારની જગ્યાએ ગુણાકાર અને 13/10 ની વ્યસ્ત સંખ્યા, એટલે કે 10/13। ચાલો આપણે અહીંયા છેદ ઉડાડીએ, તો 21/13, એટલે કે 13/13 ઉડી જશે, અને 100 અને 10 નું મીંડું ઉડી જશે,
तो अंशमां वध्या 21.21 × 1 અને છેદમાં વધ્યા 10 × 1 એટલે કે 21 ના છેદમાં 10, તો જવાબ આવશે આપણો 2.1। ચલો ત્યાર પછી દાખલા નંબર 6, એક વાહન 2.4 લિટર પેટ્રોલમાં 43.2 કિલોમીટરનું અંતર કાપે છે, તો 1 લિટર પેટ્રોલમાં વાહન દ્વારા કેટલું અંતર કપાયું હશે? હવે જો 2.4 લિટર પેટ્રોલમાંથી કપાતું અંતર 43.2 કિલોમીટર, તો 1 લિટર પેટ્રોલથી કપાતું અંતર બરાબર કેટલું? તો 43.2 ના છેદમાં 2.4 કિલોમીટર। ચાલો હવે 43.2 ના છેદમાં 2.4, હવે અહીંયા પોઈન્ટ દૂર કરવાના છે, તો 432 ના છેદમાં 10 ભાગ્યા 24 ના છેદમાં 10। હવે 432 ના છેદમાં 10 ભાગાકારની જગ્યાએ ગુણાકારની નિશાની કરીએ તો આનું વ્યસ્ત થઈ જશે 24 ના છેદમાં 10 નું, એટલે કે 10 ના છેદમાં 24। તો અહીંયા 10 અને 10 જે છે તે ઉડી જશે, તો વચ્ચે કેટલા? અહીંયા 432 અને 24, હજુ એના પણ છેદ ઉડશે, તો કઈ રીતે? તો કે 18 × 24, તો 24 અને 24 પણ ઉડી જશે, તો જવાબ આવશે આપણો 18, એટલે કે 1 લિટર પેટ્રોલથી 18 કિલોમીટર અંતર કપાયું હશે। મિત્રો, આ સ્વાધ્યાયનો ધ્યાનપૂર્વક અભ્યાસ કરવા બદલ આપ સર્વનો ખૂબ ખૂબ આભાર। ફરી મળીશું આપણે એક નવા ચેપ્ટરના સંપૂર્ણ સોલ્યુશન સાથે। દોસ્તો, આપણી આ ચેનલ ઉપર બધા જ પ્રકરણના તમામ સ્વાધ્યાયના સોલ્યુશન મૂકેલા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે। તો આ વિડીયો તમે તમારા દોસ્તો, મિત્રો, ભાઈબંધો વગેરે સુધી જરૂરથી શેર કરજો।